નમસ્તે ફ્રેન્ડ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે મળ્યા છીએ એકદમ ચટપટી વાનગી એટલે કે ફ્રેન્કીની વાનગી લઈને। તો જાણી લઈએ તેને બનાવવા માટેની રેસીપી। ફ્રેન્કી બનાવવા માટે સૌપ્રથમ તમારી ગાજર, ડુંગળી અને કેપ્સિકમને એકદમ પતલી પતલી પટ્ટી કરીને સમારી લેવું અને કોબીને ખમણી લેવું। હવે આપણે આ રીતે વારાફરતી કેપ્સિકમ, ડુંગળી અને ગાજરને એકદમ ચડી જાય ત્યાં સુધીના શેકી લેવા, અથવા તો તમે આ રીતે અલગ અલગ ન શેકવા હોય તો તમે પહેલાં થોડીક વાર ડુંગળી શેકીને ડુંગળી ચડી જાય પછી તેમાં કેપ્સિકમ, ગાજર અને એ ત્રણ વસ્તુ ચડી જાય પછી તેમાં કોબીનું ખમણ એડ કરી શકો છો। આ રીતે અલગ અલગ પણ શેકીને કરી શકો છો અને બધું ભેગું કરીને પણ શેકીને તમે તૈયાર કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે મારે બધું શેકાઈને તૈયાર થઈ ગયું છે। હવે આપણે બટેકાનો મસાલો તૈયાર કરીશું। અહીં મેં બટાટાને બાફીને તેનો પોટેટો મેશ કરેલો છે। પછી તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરેલી છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને લીંબુ એડ કરીને તૈયાર કરેલું છે અને થોડી કોથમરી પણ એડ કરવી। આ રીતે બટેટાને તમે આ રીતે રોલ્સ તૈયાર કરવા, જેથી કરીને તમારે જે ફ્રેન્કી બનાવવાની છે તેમાં દરેક ફ્રેન્કીમાં એક એક રોલ મૂકી દેવાના, જેથી તમારે સરળતા રહે। આ રીતે મેં બધો જ મસાલો તૈયાર કરી લીધો છે। હવે એક વાટકામાં ટોમેટો સોસ લેવાનો છે। હવે આપણે ઘઉંના લોટનો તેમાં મીઠું સ્વાદ પ્રમાણે મીઠું નાખીને લોટ બાંધી લીધો છે। પછી આ રીતે એકદમ પતલી પતલી રોટલી વણવાની છે અને રોટલીને આપણે કાચી પાકી શેકવાની છે। આ રીતે રોટલી વણાઈ જાય પછી તેને આપણે કાચી પાકી શેકશું। બંને બાજુ કાચી પાકી શેકી લેવાની। મસાલામાં તમે મકાઈ પણ એડ કરી શકો છો। મકાઈના દાણાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે। તમારી પસંદ પ્રમાણે તમે બધું એડ કરી શકશો। આ રીતે કાચી પાકી રોટલી શેકાઈ જાય પછી આપણે ફ્રેન્કી બનાવીશું। ફ્રેન્કી બનાવવા માટે સૌપ્રથમ રોટલી ઉપર સોસ પાથરવાનો છે। આ રીતે સોસ પથરાઈ જાય પછી તમે જે મસાલા તૈયાર કર્યા છે એ મસાલા આપણે વારાફરતી એડ કરીશું। મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો। અવનવો વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે। આ રીતે મેં રોટલી પર ડુંગળી, ગાજર અને હવે હું કેપ્સિકમ એડ કરીશ। હવે આપણે બટાટાનો જે રોલ બનાવ્યો છે તે આની ઉપર મૂકીશું। કોબી એડ કર્યું અને હવે હું રોલ મૂકીશ। આ રીતે રોલ મૂકીને તમારે 3 વડી રોટલીને વાળવાની છે। હવે આપણે તેના એકદમ ટાઈટ રોલ વાળીને શેકશું। આ રીતે રોલ વળાઈ જાય પછી તમે લોઢી ગરમ કરી અને શેકવાના છે। આ રીતે લોઢી પર મૂકીને એના ઉપર તેલ મૂકી અને વારાફરતી આ રીતે શેકી લેવાના છે। આ રીતે થોડીવાર પછી ફેરવતા રહેવાનું, જેથી કરીને દાજે નહીં। તમે આમાં મસાલામાં ચીઝ પણ એડ કરી શકો છો। ચીઝ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। અંદર જે મસાલાનો ટેસ્ટ છે, તમે જે મસાલા અલગ અલગ શેકો છો તેમાં તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। આ રીતે તમે વારાફરતી બધી ફ્રેન્કી શેકીને બાળકોને પીરસી શકો છો। ખૂબ જ સરસ ટેસ્ટી રેસીપી છે। અમારી આ રેસીપી પસંદ આવે તો જરૂરથી લાઈક અને શેર કરજો। આવજો મિત્રો।